હર હંમેશા મારા એવા જ પ્રયત્નો હોય છે, મારી હંમેશા એવી જ વાણી હોય છે કે શું કરું તો મારા ભક્તોનું ભલું થઈ જાય, શું કરું તો મારા ભક્તો સુખી થઈ જાય, શું બોલું તો મારા ભક્તો આનંદિત થઈ જાય. એ લક્ષ્ય લઈને બેઠેલી મેલડી છું. તો મારા ધામ આવવાથી, મનથી સ્મરણ કરવાથી, મનથી રાખેલી માનતા રાખવાથી જે ના થતા હોય એવા કામ, અસંભવ ના કામ સંભવ કરી અને બુખાર મેરડીએ ગાદીએ બિરાજમાન થાય છે.